तारीख 25/1/2021 धोरण 3 सद्य पुथीमा पान नंबर 43 गीता आगे आपणे जोई लीधुं छे चित्रमां कोण क्यां संतायुं छे ते जोवानुं छे वांदरो क्यां संतायो छे तो के जनी पर जीराफ झाड़नी पाछळ संतायो छे वाघ तो एक पत्थरनी पाछळ संतायो छे पछी सिंह पण एक पत्थरनी साथे संतायो छे पछी सांप कई संतायो छे तो घरमां बखोलमां पछी ससरू क्यां संतायो छे ए जोवानुं छे जो प्राणीओ नीचे जो तो प्राणीओनुं नाम ने क्यां छे ससरू तो के ऊंचा घासनी पाछळ वाघ क्यां छे तो के गुफानी पाछळ सांप तो के थळनी बखोलमां जीराफ झाड़नी पाछळ वांदरो झाड़नी डाढ़ीनी पाछळ शियाळ पर्वतनी पाछळ सिंह पर्वतनी पाछळ सिंह पत्थरनी पाछळ अने आपेलुं छे ए कीचड़मां संतायो छे। पाछळ आपणे जोईशुं तो दोरो रंग पूरो अहींया आगळ तमारे दोरवानो छे। आपणे चोपड़ीमां मैडम दोरी बतायुं छे અહીં પણ તમારે ચિત્ર જુઓ આખું પેટ સ્વ આખું મોડું સ્વ અને પગ સ્વ પસંદીદા રંગ દોરવાના છે। અહીં આગળ સરસ મજાનું હાથીનું ચિત્ર દોરીને તમારે રંગ પૂરવાનો છે। આપણે આગળ જોઈશું તો એન ગેન દીવા ગેન વાર્તામાં સંબંધ પહેલા આવતા પ્રમાણે ત્યાર પછી જુદો અને અભિનય કરવાનો છે। ચાલો રમી જોઈએ મજા કરીએ પ્રશ્નો ઉત્તર આપો। આ ચિત્રમાં શું જુદું પડે છે તો ગુલાબનું ચિત્ર છે પણ સૂર્યમુખી છે। ફૂલ ઉગવા લાગે તો શું થાય? ફૂલ ઉગે તો આપણે ફૂલ ઉગે તો ગુલાબ અંદર સૂર્યમુખીનું ગુલાબ થાય। પતંગિયાને પાંખો ન હોય તો પતંગી ઉડે નહીં। આ ચિત્રમાં શું ખોટું છે તો આ ચિત્રમાં પોપટની ચાંચ નથી। પોપટ ચાંચ ના હોય તો શું મુશ્કેલી પડે? પોપટની ચાંચ ના હોય તો એ ખાવાની તકલીફ પડે। તમને કયું પક્ષી ખૂબ જ ગમે છે? તો મને કોયલ પક્ષી ખૂબ જ ગમે છે કારણ કે તેનો અવાજ મીઠો મધુર છે। આ ચિત્રમાં તમને શું અલગ લાગે છે? તો આ ચિત્રમાં ઝાડ ઉપર કોણ છે તો કે દડો છે એના થડ ઉપર। દડો કઈ રીતે ઝાડ પર આવ્યો હશે તો એ આપણે જોઈને સમજવાનું છે એવું છે। વૃક્ષની ડાળીઓ ન હતો તો વૃક્ષની ડાળી ન હતો વૃક્ષ કેવું દેખાય? તમને કયું ઝાડ ગમે છે શા માટે? તો મને આંબાનું ઝાડ ગમે છે એના ઉપર કેરીના ફળ ઉગે છે એટલા માટે। તમારું પ્રિય વૃક્ષ કયું તો કે આંબો। કીડી અને કબૂતરની વાર્તા આપણે સમજવાની છે। એક કીડી હતી નદી વૃક્ષ હતું। વૃક્ષની ડાળી પર કબૂતર બેસતું વૃક્ષની નીચે દરમાં કીડી રહી બંને નવરાશમાં સમયમાં સાથે બેસીને વાતો કરી। એક વખત વરસાદ પડ્યો ચારે બાજુ પાણી ભરાઈ ગયું। અરે મન મને કોઈ બચાવો બચાવો ડાઢ પર બેઠો બૂમ પાડી જોયું તો કીડી પાણીમાં તણાવા લાગી। મનમાં અરે બાપરે કીડી બહેન બિચારા તણાઈ જ રહ્યા છે મારે એમને બચાવ કંઈક કરવું પડશે પણ હું શું કરું? હા ઉપાય મળી ગયો વૃક્ષનું એક પાંદડું તોડી નાખું કીડી બહેન પાંદડા પર ચડી જશે પછી હું હળવેકથી તેમને પાંદડા સાથે મારી ચાંચની કિનારે લઈ આવીશ। મોટેથી કીડીભાઈને ગભરાશો નહીં હું આવું છું। પાછળ આપણે જોઈશું તો કીડીએ વૃક્ષના પાંદડા પર પાંદડું તોડીને કીડી પાસે નાખ્યું। કીડીએ પાંદડી જોયુંને તરત જ પાંદડા પર ચડી ગઈ। કબૂતર પાંદડાને હળેકવેથી ચાંચમાં પકડીને કિનારે લાવ્યું। કબૂતર ભાઈ તમારો ખૂબ ખૂબ આભાર, તમે મને આજે બચાવી તમારો ઉપકાર હું કદી નહીં ભૂલું। કીડી બહેન એમાં આભાર શાનો? આપણે એકબીજા પડોશી છીએ વળી દોસ્ત પણ છીએ। ચોથા દિવસે ત્યાં એક પારધી આવ્યો એટલે શિકારી આવ્યો। કબૂતર ઝાડની ડાળી પર બેઠું હતું। પારધીએ કબૂતરનો શિકાર કરવા બહાર તાક્યો। મનમાં અરે આ પારધી શું કરે છે? મારા પાડોશી મિત્ર પર બાણ છોડે છે, કબૂતરને તો એની કશી ખબર જ નથી, એ તો મસ્તીથી ગું ગું કરે છે, મારે તેને બચાવવા કંઈક કરવું જોઈએ। હું શું કરું? ડાળી સુધી તો પહોંચી શકાય તેમ નથી, ચાલ આ પારધીને ચટકો ભરી લઉં। તરત જ કીડીએ પારધી પાસે આવીને પારધીના પગે જોરદાર ચટકો ભર્યો। ઓ બાપરે એને પગે ચટકો કોને ભર્યો? પારધીના હાથમાંથી બાણ છૂટી ગયું, તે નિશાન ચૂકી ગયો, અવાજ થતા કબૂતર ઉડી ગયું, કબૂતર બચી ગયો।
कबूतर ने खबर पड़ी कि कीड़ीए ज मारो जीव बचाव्यो छे। कीड़ी बहन तमे आज मारो जीव बचाव्यो, तमने मारा साचा दोस्त अने पड़ोसी छो। साचे ज जी बीजानुं भलू करवू ए आपणुं भलू करवू, भलू थाय ए आपणे संवाद छे नो। आमां आ वार्तामां आपणे शुं कह्युं छे के आपणे कोकनी मदद करवी जोईए। जो आपणे कोकने मदद करीए तो कोक आपणने કોક દિવસ પણ એની મદદ આપણને કરે છે। મોટેથી ગાવ, ઉંદર કેવા સાણા ચૂંચું કરતા ગાય, મીની પાસે આવે ત્યાં તો દરમાં બેસી જાય। અહીંયા આપણે જો કબૂતરનું ચિત્ર આપેલું છે, એમાં સરસ મજાનો રંગ પૂરવાનો છે। હવે ધોરણ ત્રણ ને પાન નંબર જોઈશું। પાન નંબર આપણે 44, 45 અને 46, પાન નંબર 43, 44, 45 અને 46 તમારું લેસન છે। ધોરણ ત્રણ ને પાન નંબર 43, 44, 45 અને 46 એ તમારે આ ચાર પાંચ લેસન છે સ્વાધ્યાય પોથીમાં। અલ્લાહ હાફિઝ।